મિત્રો આજે આપણે એક દાખલો જોઈ રહ્યા છીએ વિદ્યુતભાર અને વિદ્યુત ક્ષેત્રના આધારે આપણે આ દાખલો કઈ પ્રકારે ગણી શકાય તેના પર ભાર આપીએ. ચાર વિભાગ પ્લસ ક્યુ માઇનસ ક્યુ આનો તમે એક ચોરસના શિરોબિંદુઓ a b c d પર મૂકેલ છે. a b c d પર મૂકેલ છે એટલે કઈ રીતે થઈ શકે તો જો અહીંયા આપણી પાસે એક ચોરસ આપેલું છે આ પ્રકારે છે એ ચોરસ અને આ ચોરસમાં માનો આ a આ b આ c અને આ d છે બરોબર છે. આ a બિંદુ પર પ્લસ q વિદ્યુતભાર છે, b બિંદુ પર પણ પ્લસ q વિદ્યુતભાર છે, c પર માઈનસ q અને d પર પણ માઈનસ q આ પ્રકારે આપેલું છે. તો શું કીધું છે ચોરસની બાજુઓની લંબાઈ a છે એટલે દાખલા તરીકે જે પણ આપણને બાજુની લંબાઈ આપેલી છે a છે તો ચોરસના કેન્દ્ર પર પરિણામી વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા શોધો. આ કેન્દ્ર પર આપણે તીવ્રતા શોધવાની છે એટલે કદાચ આ થયેલું કેન્દ્ર એને આપણે નામ આપી દઈએ O. અહીંયા આપણે વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા શોધવાની છે પણ વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા આ જગ્યાએ શોધવાની હોય તો એના માટે ખાસ આ પ્લસ છે આ માઈનસ છે તો પ્લસ માંથી વિદ્યુત ક્ષેત્ર બહાર નીકળે માઈનસ પર જશે, પ્લસ માંથી વિદ્યુત ક્ષેત્ર નીકળે બહાર માઈનસ માં જશે. તો આ આની દિશા છે અને આ પણ આની દિશા બરોબર છે મિત્રો. એટલે આમાંથી વિદ્યુત ક્ષેત્ર નીકળે અહીંયા જશે, આમાંથી વિદ્યુત ક્ષેત્ર નીકળે અહીંયા જશે. તો આ આની દિશાથી તો આ E જે છે એ B તરફ એટલે આ EB અને આ EA આ રીતે આપણને જોવા મળે છે. એટલે એકલું EB નહીં EB પ્લસ ED અને અહીંયા એકલું EA નહીં EC પ્લસ EA બરોબર છે. તો હવે આપણે ચારે દ્વારા મળતું વિદ્યુત ક્ષેત્રની જો વાત કરીએ તો આપણે આ અંતર જે છે એનું છે તો આપણે હાલ અંતર જે છે એને આપણે r તરીકે ગણીએ અથવા તો r ની કિંમત પહેલા શોધી લઈએ. એટલે આ જે અંતર જે છે એને આપણે ગણીએ છીએ r બરોબર છે. તો આપણે આ r ની કિંમત શોધવી હોય તો આ a થી d સુધી a આપેલું હોય, d થી c સુધી a આપેલું હોય, આ a અને આ a તો a થી c સુધી a√2 થાય અને આ a√2 ની કિંમત અડધી બરોબર છે. a√2 ની જે છે એ કિંમત અડધી છે તો આ a√2 ડિવાઇડ બાય 2 એટલે શું થાય a/√2 બરોબર છે મિત્રો. તો આ a/√2 જે છે એ આખી કિંમત આવી છે. તો બધા જે વિદ્યુત ભાર જે છે એનું મૂલ્ય તો સરખું આપ્યું છે તો આપણે EA બરાબર EB બરાબર EC બરાબર ED જેની કિંમત KQ upon R2 આ R2 ની કિંમત પછી આપણે અહીંયા મૂકી દઈશું બરોબર છે. તો આ બધી કિંમત છે EB અને EB plus ED EC plus EA એની કિંમત શોધી લઈએ. EB plus ED બરાબર KQ upon R2 plus KQ upon R2 બરાબર 2KQ upon R2 થાય. એ જ રીતે આપણા પાસે EC plus EA ની કિંમત 2KQ upon R2 થાય. આ બંનેની કિંમત આપણા પાસે આવી. આ બંનેની કિંમત શોધવા માટે આપણે હવે આનું પરિણામ શોધવું પડશે. એટલે આનું પરિણામ જોવા જઈએ તો એક જે છે આ દિશામાં છે એક આ દિશામાં આ બંને વચ્ચે જે ખૂણો બને છે એ 90 અંશનો બને છે તો આપણે જોઈ શકીએ. કઈ રીતે ખબર પડે આ 90 અંશનો ખૂણો છે આ બે 45 થયા આ બે 45 થયા આ અંદરના બે ખૂણા 45 ના 90 તો આ અંદરનો ખૂણો જે વધ્યો એ ખૂણો કયો થયો 90 નો ખૂણો થયો એટલે આ 90 અંશનો ખૂણો બરોબર છે. તો આપણે ટોટલ E જે શોધવાનું છે E એની કિંમતના આધારે આપણે જસ્ટ શું કરવાનું છે વર્ગમૂળ. તો આપણે આ જે કિંમત છે આ બંને આને E' આપી દઈએ આને E ડબલ ડેશ આપી દઈએ તો E' નો વર્ગ હોલ સ્ક્વેર પ્લસ E ડબલ ડેશ નો વર્ગ હોલ સ્ક્વેર આટલું શોધવું એટલે આપણા પાસે પરિણામી સદિશ જે છે એ મળે. તો આ બંનેની કિંમતને આપણે અહીંયા મૂકી દઈએ વર્ગમૂળમાં તો 2KQ upon R2 whole square plus
2kq upon r square whole square લીધું. હવે આ જે કિંમત છે એને સોલ્વ કરતા આ થઈ 4k square q square upon r raised to 4. એ જ રીતે આ 4 થઈ તો આ 4 ને 4 કેટલું થયું 8. તો અહીંયા આપણી પાસે આવે છે 8k square q square upon r raised to 4. આમાંથી જે કિંમત બહાર આવશે એ બહાર કાઢીએ તો પહેલા કિંમત આપણી પાસે આવી kq upon r square કેમ કે આ વર્ગમૂળના આધારે આપણી પાસે આની કિંમત બહાર આવી અને અહીંયા વધે છે √8 ને આપણે 2√2 લખી શકીએ. શું લખી શકીએ 2√2. તો 2 into √2. હવે આપણે r ની કિંમત જે છે આમાં મૂકવાની છે. આ r ની કિંમત આપણે અહીંયા મૂકી દીધી છે. તો એ r ની કિંમત માટે થઈને શું કરી શકાય r ની કિંમત મૂકીએ તો આપણા પાસે r ની કિંમત છે 2√2k q upon r square એટલે r ના જગ્યાએ a√2 નો હોલ સ્ક્વેર એટલે અહીંયા થશે a²/2. આ 2 ઉપર જતું એટલે થઈ જશે 4. તો આપણા પાસે આવ્યું 4√2kq upon a². આ આપણો જવાબ કુલ e ની કિંમત. બરોબર છે. હવે આનો વાળો પ્રશ્ન છે. આ પ્રશ્નની અંદર આપણે +2 2 2 2 આપેલું હોય તો પણ શોધી શકો છો. એ જ રીતે તમારી પાસે લંબાઈની કિંમત આપણે તો પણ શોધી શકો છો. જસ્ટ પહેલા આપણે આ રીતે સોલ્વ કરવાનું છે અને પછી આની કિંમત મૂકવાની છે.